આજના પ્રેમાનંદ સાહિત્ય સભા યોજિત આ રંગોત્સવ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક અભિવાદન છે. આજના આપણા અધ્યક્ષ મહોદયા ડૉક્ટર મા હરેશ્વરી દેવીજી પધાર્યા છે. એમનું સૌથી પહેલાં તાળીઓથી અભિવાદન કરીએ અને આપણા સૌ વતી એમને વિનંતી કરીએ કે આજના અધ્યક્ષ પદે પોતાનું સ્થાન ગ્રહણ કરે. સૌ તાળીઓથી વધાવીએ. ફરીથી તાળીઓથી સ્વાગત કરીએ માનું. પ્રેમાનંદ સાહિત્ય સભાના મહામંત્રી મહેશ બ્રહ્મભટ્ટ સત્યમ, આપને પણ વિનંતી કે આપ પણ મા સાથે સ્થાન ગ્રહણ કરશો. પ્રેમાનંદ સાહિત્ય સભાના ટ્રસ્ટી અને બુથ સભાના કન્વીનર એવા દિનેશ ડોંગરે નાદાન, આપને પણ મંચ પર પધારવા નિમંત્રણ આપું છું. જયંત ઉર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટના સંસ્થાપક એવા હરીશ શાહને પણ આપણે તાળીઓથી વધાવી અને મંચ પર આવવા વિનંતી કરીએ. સહેજ પણ સમય બગાડ્યા વિના આપણે કાર્યક્રમનો શુભારંભ કરીશું. વિનંતી કરવાનો છું પ્રેમાનંદ સાહિત્ય સભાના ટ્રસ્ટી મારા ગુરુબંધુ મહેશ બ્રહ્મભટ્ટ સત્યમને કે આપ શ્રી શાબ્દિક સ્વાગત કરવા પધારશો. શબ્દ સુમનથી સૌને આવકારશે. મહેશ બ્રહ્મભટ્ટ. નમસ્કાર. પ્રેમાનંદ સાહિત્ય સભામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, અભિવાદન છે. આપ જાણો છો એમ 109 વર્ષ જૂની આ સંસ્થા અને એક પરંપરા રહી છે હોળી ઉત્સવની, પ્રેમાનંદની. આની પહેલાં પણ આપણે હોળીના ઘણા કાર્યક્રમો, હાસ્ય, વ્યંગ, નેતાઓ પર વ્યંગ, એવા બધા ઘણા કાવ્યો અહીંયા આપણે સાંભળ્યા છે. અને આજે ફરી એકવાર વિનંતી કરું છું કે હોળી ધૂળેટી સિવાય બી જો કોઈ હાસ્ય અને વ્યંગના લઈને આવ્યા હોય પોતાની રચનાઓ, તો ખાસ હાસ્ય વ્યંગની રચના રજૂ કરવી. કારણ કે તમે ઓનલાઈન બી જોશો તો હિન્દીની કવિતાઓમાં હાસ્ય વ્યંગના દર હોળીએ ઘણા બધા કાર્યક્રમો થાય છે. આની પહેલાં પ્રેમાનંદ એવા કાર્યક્રમો કર્યા જ છે અને આજે પણ ફરી એકવાર આવો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. આપ સૌનું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત, અભિવાદન. થેન્ક યુ. ખૂબ ખૂબ આભાર મહેશભાઈ. અને આપણી સંસ્કૃતિ છે, આપણી પરંપરા છે કે જે મહેમાન આપણે ત્યાં પધાર્યા હોય એમનું આપણે સ્વાગત કરવું. તો આપણા આજના અધ્યક્ષ એવા આપણા સૌના વંદનીય, પૂજનીય ડૉક્ટર ગુરુમૈયા હરેશ્વરી દેવીજીને આપણે એમનું સ્વાગત કરવું છે, પણ જરાક સ્પેશિયલ સ્વાગત કરવું છે. આપણે સૌ તાળીઓથી એમને વધાવીને વિનંતી કરીશું કે આપ ત્યાં પધારોમાં પ્લીઝ. હા. કવિ સભાનો આપણે શુભારંભ કરીશું. વિનંતી કરવાનો જો કવિ સભાના સંચાલન માટે, કવિ સંમેલનના સંચાલન માટે જોરદાર તાળીઓનો એક રાઉન્ડ થઈ જાય. પછી એનું નામ કહું છું, જલ્પા પંડ્યા દવે. એને આપણે વિનંતી કરીએ કે આવે અને આજના કવિ સભાનું સંચાલન કરીને જે ક્રમથી બોલાવશે એ રીતે કવિઓ આવજો. આ માત્ર એક જ રચના બોલવાની છે. જલ્પા પંડ્યા દવે, પધારો. સૌને જય શ્રી કૃષ્ણ. જે બોલે જય શ્રી કૃષ્ણ એને ના નડે કોઈ પ્રશ્ન. બોલો બધા જય શ્રી કૃષ્ણ. મંચસ્થ મહાનુભાવો, કવિગણ, શ્રોતાઓ તથા અહીં બિરાજમાન સર્વેને મારા સાદર પ્રણામ. શરૂઆતમાં હું ડૉક્ટર અપૂર્વ શાહ નવાપુરવાડાનો એક શેર યાદ કરું છું કે ન દ્રષ્ટ હું, ન ધૂંધળો, ન સંગ ના અસંગ છું. ભળી શકે બધા એમાં, વિશિષ્ટ હું એ રંગ છું. આ સાથે હું કિરણભાઈ પંચાલ,
આકાશને ફાગણીએ હોળીના રંગો લઈને આવકારું છું તેમની એક પંક્તિ સાથે કે ફાગ ફોરમતા ફાગણીએ રંગોની હોળી આવી રે, ફાગણીએ ઓળી કેસરિયા રંગની ઓઢણી રે. આવો કિરણભાઈ, સ્વાગત છે. હોળી આવી રે, ફાગ ફોરમતા ફાગણીએ, ફાગ ફોરમતા ફાગણીએ રંગોની હોળી આવી રે, ફાગણીએ ઓઢી કેસરિયા રંગની ઓઢણી રે, ફાગણીએ ઓઢી કેસરિયા રંગની ઓઢણી રે, ઢોલ ઢબુકે હોળી રંગોત્સવ લઈને આવી રે. હોળી કાજે છાણના બનાવ્યા ઓરૈયારના હારડા રે, બટુકડી કેરી ધજા ને પતંગો હોળીની ટોચે બાંધ્યા રે, ગામના પાદરે હોળી સજાવી છાણાથી કર્યો શણગાર રે, ધાણી ચણા ખજૂરને અક્ષતથી હોળીને વધાવી રે, આગ તેજ રાગ રંગે હોળી રંગોત્સવ લઈને આવી રે, દ્વેષ ભાવ ભૂલીને ચાલો સૌ હોળી રમીએ રે, ખેલૈયા ઘેરૈયા ફાગણીએ હોળીના રંગે રંગાઈએ રે, બુરાઈ અહંકાર વ્યસનને હોળીમાં હોમી દઈએ રે, ઊંચે આકાશે આજ ઉડે રે આનંદનો ગુલાલ રે, ઊંચે આકાશે આજ ઉડે રે આનંદનો ગુલાલ રે, પ્રેમ રંગની પિચકારીથી ચાલો ભીંજાઈ જઈએ રે, હોળીના રંગે ખુદ રંગાઈને બીજાને રંગી દઈએ રે, એકમેકને સૌ રંગોત્સવનો આનંદ માણીએ રે, રંગોત્સવના રંગે જીવનને મધુર બનાવી દઈએ રે, ફાગ ફોરમતા ફાગણીએ રંગોની હોળી આવી રે, ફાગણીએ ઓઢી કેસરિયા રંગની ઓઢણી રે. નમસ્કાર. હવે એવા વ્યક્તિ આવી રહ્યા છે જે હંમેશા ખુશ મિજાજી, ઉછળતા કૂદતા છલકતા, સમાજનો અરીસો બતલાવતા શેર સાથે આવી રહ્યા છે શ્રી રીતેશભાઈ ત્રિપાઠી. आओ रितेश भाई, स्वागत है. एक गीत फागुन के अवसर पे कि देखो कैसा रंग जमा है इस फागुन की होली में, गीदड़ मुंह पर रंग लगाकर बोले सिंह की बोली में, गीदड़ मुंह पर रंग लगाकर बोले सिंह की बोली में, हंस यहां पर भूखे मरते बगलों का जमघट देखो, हंस यहां पर भूखे मरते बगलों का जमघट देखो, गौतम का यह देश हमारा आज बना है मरघट देखो, राम नाम की धुन उठती ढोंगी बाबा की टोली में, देखो कैसा रंग जमा है इस फागुन की होली में. और कई सितारे फिल्मी नबके देखो कैसे टूट रहे हैं, कई सितारे फिल्मी नबके देखो कैसे टूट रहे हैं, नायक ही खलनायक बनकर आज देश को लूट रहे हैं, और सारा यौवन खाक हो गया केवल चूनर चोली में, देखो कैसा रंग जमा है इस फागुन की होली में. धन्यवाद धर्मेश जी. कि रक्षक ही सब भक्षक बनते कोतवाल ही चोर यहाँ. मैडम, कि रक्षक ही सब भक्षक बनते कोतवाल ही चोर यहाँ, लंबी लंबी रातें काली सहमा सहमा भोर यहाँ, मौत सड़क पर बिकती भैया, मौत सड़क पर बिकती भैया, भांग चरस की गोली में, देखो कैसा रंग जमा है इस फागुन की होली में, देखो कैसा रंग जमा है इस फागुन की होली में. धन्यवाद दिनेश जी. कि कर्फ्यू कहीं कहीं पर दंगा, कहीं पर वह भी चार खड़ा, गली गली आतंक खड़ा है, घर घर भ्रष्टाचार खड़ा. कर्फ्यू कहीं, ये संबल को, उत्तर प्रदेश में आए संबल को भी आप समर्पित कर सकते हैं कि कर्फ्यू कहीं कहीं पर दंगा, कहीं पर वह भी चार खड़ा, गली गली आतंक खड़ा है, घर घर भ्रष्टाचार खड़ा,
और शांति जा रही देश छोड़कर बैठ अश्रु की डोली में। शांति जा रही देश छोड़कर बैठ अश्रु की डोली में, देखो कैसा रंग जमा है इस फागुन की होली में। और जाते जाते निवेदन करना चाहूंगा कि करते मरते हम क्यों हैं, करते मरते हम सब क्यों हैं, क्यों चलती तलवारें हैं। आओ तोड़े उसको दिल में जो उठती दीवारें हैं। अब भूल भाल कर भेदभाव सब रंगे प्रेम की रोली में, देखो कैसा रंग जमा है इस फागुन की होली में। देखो कैसा। बहुत बहुत धन्यवाद। કોયલ જેવો કંઠ છે જેનો, નામ બીજું સરસ્વતી, મનથી કલ્પીને કવિતા આપી છે એક પંક્તિ. એવા શ્રીમતી માનસીબેન મસ્કરને હું એમની એક પંક્તિ સાથે સ્વાગત કરું છું કે કેસુડો મદહોશ વગડામાં મહેકે, કેસુડો મદહોશ વગડામાં મહેકે, આ ઋતુઓની છે સરતાજ હોળી. સ્વાગત છે માનસીબેન. બદલે મિજાજ ઋતુ કરે શુભ તહેવારોની ઉજવણી, બદલી મિજાજ ઋતુ કરે શુભ તહેવારોની ઉજવણી. મારા ભીતર ભારેલો અગ્નિ, મારા ભીતર ભારેલો અગ્નિ, બહાર સળગે હુતાસણી, બહાર સળગે હુતાસણી. ગઝલ છે. આવ યાદોની કરીએ આજ હોળી, આવ યાદોની કરીએ આજ હોળી, અરે મૌનની પણ રાખશે જો લાજ હોળી. કેસુડો મદહોશ વગડામાં મહેકે, કેસુડો મદહોશ વગડામાં મહેકે, આ ઋતુઓની છે સરતાજ હોળી. રંગ સૌના આંસુઓનો એક મિત્રો, રંગ સૌના આંસુઓનો એક મિત્રો, પાંપણીઓનો બને છે સાજ હોળી, પાંપણીઓનો બને છે સાજ હોળી. યાર દોસ્તો જો પછી કરશે વસૂલી, યાર દોસ્તો જો પછી કરશે વસૂલી, મિત્રતાનું એ જ તો છે વ્યાજ હોળી, મિત્રતાનું એ જ તો છે વ્યાજ હોળી. ભીંજવે છે ગાલ તારા રંગ છોડો, ભીંજવે છે ગાલ તારા રંગ છોડો, આંખ પર મારા કરે છે રાજ હોળી, આંખ પર મારા કરે છે રાજ હોળી. રાખજો દિલમાં સતત અગ્નિ સળગતો, રાખજો દિલમાં સતત અગ્નિ સળગતો, ના કહેતા કેમ છે નારાજ હોળી, ના કહેતા કેમ છે નારાજ હોળી. તાપણું જાણી ન શેકી હાથ લેતા, તાપણું જાણી ન શેકી હાથ લેતા, ક્યાંક મનને ના કરે તારા જ હોળી, ક્યાંક આ મનને ના કરે તારા જ હોળી. આવ યાદોની કરીએ આજ હોળી, મૌનની પણ રાખશે જો લાજ હોળી. છે તરસ હવે આ નહીં તો પાણી ચાલશે, છે તરસ હવે આ નહીં તો પાણી ચાલશે, આ વરરાજાને કન્યા ગાંડી ઘેલી કે શાની ચાલશે. આવું કે છે એ કહેનાર આવી રહ્યા છે શ્રીમાન મહેશભાઈ બ્રહ્મભટ્ટ. સ્વાગત છે. બધા જ અહીંયા કવિઓ છે અને એક મારા મિત્ર કવિનું લગ્ન છે અને બધાને મારે જાનમાં લઈ જવા છે. એટલે આ જાનમાં પછી શું દશા થાય છે કે શું મજા થાય છે એની રચના છે કે કુંવારા કવિની જાન ચાલી સાસરે, કુંવારા કવિની જાન ચાલી સાસરે, સાથે 20-25 કવિઓ જોડાયા આશરે, અને કન્યા નામે સૌભાગ્ય કાંચીની કવિતા, કન્યા નામે સૌકાચી કવિતા, તેની પ્રસ્તાવના કરે તેના પિતા. કંકોત્રીની પ્રતમા મૂકો કાપ રે, જાન ચાલી સાસરે. તેડ્યા કવિઓ લેખક વિવેચકને બુહા, તેડ્યા કવિઓ લેખક વિવેચકને બુહા, ગઝલ છંદ ગીત વળી ચોપાઈને દુહા. ગાવા હોય એટલા ગાજો, રાખ્યા નથી માપ રે, જાન ચાલી સાસરે. કોકે લીધું પાકીટ ને કોકે બગલ થેલો, કોકે લીધું પાકીટ
ને કોકે બગલ થેલો, ભૂલશો ના ડાયરી પહેલાં અંદર મેલો. કવિયત્રી બે ચાર સાથે લેજો ખાસ રે, જાન ચાલી સાસરે. અને સંગીતકાર આવે તો કરજો મોટા ભા, સંગીતકાર આવે તો કરજો મોટા ભા. છંદીઓને નાસ્તા, અછંદીઓને એક લીચા. વર રાજાને દેજો શબ્દે શબ્દે છાસ રે, જાન ચાલી સાસરે. છંદે છંદે નાચો કવિઓ આવીને રંગમાં, છંદે છંદે કવિઓ આવી, છંદે છંદે નાચો કવિઓ આવીને રંગમાં. કન્યા પક્ષને ભાણજો પણ જરા વ્યંગમાં. સત્કારની રાખશો ના મોટી આસરે, જાન ચાલી સાસરે. અને ગઝલની ગઝલથી ટકરાઈ જ્યાં પ્યાલી, ગઝલની ગઝલથી ટકરાઈ જ્યાં પ્યાલી. મંડપમાં બેઠે બેઠે ડાયરીઓ થઈ ગઈ ખાલી. અને સાંભળનારા થાકીને થઈ ગયા લાસ રે, જાન ચાલી સાસરે. અને જમતા પહેલા સૌએ બોલો શાયરી, જમતા પહેલા સૌએ બોલો શાયરી. હાયકુ જેવી હાબુસ પણ લાગે જાણે પાયરી. અને મુક્તક લાગ્યા મોળા, એકલા ફટાણા લાગ્યા રાસ રે, જાન ચાલી સાસરે. મંગળ ફેરાનું થયું વિમોચન, કવિને હસ્તક. મંગળ ફેરાનું થયું વિમોચન, કવિને હસ્તક. જાનની પહેરાણીમાં વહેંચાયા સૌને પુસ્તક. આપો ચોપડી મફતમાં તો ના લાગે પાપ રે, જાન ચાલી સાસરે. અને વળાવવાની વેળા થઈ, પાળો સૌએ તાળીઓ. વળાવવાની વેળા થઈ, પાળો સૌએ તાળીઓ. સંગીત પ્રેમીઓ ઉમંગે વગાડો થાળીઓ. કવિઓ બેઠા બસમાં અને સત્યમ બેઠા છાપ રે, ગામ જાન ચાલી સાસરે. કારણ કે બધી કન્યાને પણ બસમાં બેસાડી એટલે જગ્યા નહોતી, એટલે સત્યમ બેઠા છાપ રે, જાન ચાલી सासरे. थैंक यू. सत्य की असत्य पर जीत है होली, भक्त प्रहलाद और होलिका की याद है होली. सच्चे प्रेम का इजहार है होली, राधा कृष्ण का प्यार है होली. आवाज शीतल मिजाजी शांत खड़क સમાન પોતાનો કાવ્યપાઠ લઈને આવી રહ્યા છે શ્રીમતી શીલાબેન પાંડે. સ્વાગત છે. रंगों का त्योहार है होली, रंगों का त्योहार है होली, खुशियों की सौगात है होली. रंगों का त्योहार है होली, खुशियों की सौगात है होली. सत्य की असत्य पर जीत है होली, सत्य की असत्य पर जीत है होली. भक्त प्रहलाद और होलिका की याद है होली, भक्त प्रहलाद और होलिका की याद है होली. अबीर गुलाल की बौछार है होली, अबीर गुलाल की बौछार है होली. पलाश के फूलों की रंगत है होली, पलाश के फूलों, पलाश मतलब केसुड़ा, पलाश के फूलों की रंगत है होली. स्वजनों के संग मिलाप है होली, गुजिया खजूर की भरमार है होली, गुजिया खजूर की भरमार है होली. सच्चे प्रेम का इजहार है होली, सच्चे प्रेम का इजहार है होली. राधा कृष्ण का प्यार है होली, राधा कृष्ण का प्यार है होली. दुख भूलने का पर्याय है होली, दुख भूलने का पर्याय है होली. खुशियाँ बांटने का त्योहार है होली, खुशियाँ बांटने का त्योहार है होली. बरसाने में फागुन की पुकार है होली, बरसाने में लठमार होली होती है, बरसाने में फागुन की पुकार है होली. ऋतुराज बसंत आने का संदेश है होली, ऋतुराज बसंत आने का संदेश है होली. हर दिल में उठे खुशियों की उमंग है होली, हर दिल में उठे खुशियों की उमंग है होली. जनमानस पर इंद्रधनुष की छाप है होली, जनमानस पर इंद्रधनुष की छाप है होली. ढोल मंजीरे की टनकार है होली, ढोल मंजीरे की टनकार है होली. भंग और रंग की ताल है होली, भंग और रंग की ताल है होली. रंगों का त्योहार है होली, खुशियों की सौगात है होली. धन्यवाद. ડૉક્ટર ફિરદોસ દેખૈયાનો એક શેર યાદ આવે કે સાવ ધોળા ધપ ભાંગે દિવસો, રંગવાને એક ફાગણ જોઈએ.
સાવ થોડા ધપ ભાંગે દિવસો રંગવાને એક ફાગણ જોઈએ. તો આનો જવાબ આપતા શ્રીમતી સરલાબેન સુતરિયા કહે છે કે ડાળ ડાળ ખીલ્યા છે પુષ્પો સો રંગના, ગરમાડો ગુલમોર લચી પડ્યા સંગમાં. કૂંપળોને જોવનાઈ ફૂટી અનંગની, હવે રંગાશે રંગ રંગ અંગે, આયો ફાગોન ફોરમ તો રંગે. સ્વાગત છે જી સરલાબેન સુતરિયા. ગીત છે ફાગણનું, ગાવું ને. આયો ફાગણ ફોરમ તો રંગે, આયો ફાગણ ફોરમ તો રંગે, હવે રંગાઈ જાને તું અંગે, આવ્યો ફાગણ ફોરમ તો રંગે. વન વન કે સૂડો ઝૂમે ઉમંગે ભરે, વન વન કે સૂડો ઝૂમે ઉમંગે ભરે, વાસંતી વાય રે તન મન જાય સંવર, પોપટ ને મોર ઢેલ નાચે સંગ સંગ વળી, ઝૂમે વગડાવું ફૂલો સંગે, આવ્યો ફાગણ ફોરમ તો રંગે. ડાળ ડાળ ખીલ્યા છે પુષ્પો સો રંગના, ડાળ ડાળ ખીલ્યા છે પુષ્પો સો રંગના, ગરમાડો ગુલમહોર લચી પડો અંગમાં, ગરમાડો ગુલમહોર લચી પડા સંગમાં, કૂંપળને જોવનાઈ ફૂટી અનંગની, કૂંપળને જોવનાઈ ફૂટી અનંગની, હવે અંગ અંગ રેંગાશે રંગે, આવ્યો ફાગણ ફોરમ તો રંગે. છોડી દો અહંકાર ઈર્ષાને ચુગલી, છોડી દો અહંકાર ઈર્ષાને ચુગલી, આનંદના લેજો હવે કરવામાં કૂથલી, દેજો એકમેકને વિશ્વાસને સાથ, પછી હૈયા ખિલખિલ સે ઉમંગે, આવ્યો ફાગણ ફોરમ તો રંગે, આવ્યો ફાગણ ફોરમ તો રંગે. વ્રજની હોળી અને કૃષ્ણ જેને અતિ પ્રિય છે, જે દેવોમાં ઇન્દ્ર છે, એવા માનનીય શ્રી દેવેન્દ્રભાઈ જોશીને હું એમની પંક્તિ સાથે સ્વાગત કરું છું. એક મુઠિયન મેં અબીર ભર્યો હૈ, દૂજી મેં ભર્યો હૈ ગુલાલ, હોરી ખેલન આયો બ્રિજલાલ, હોરી ખેલન આયો બ્રિજલાલ. સ્વાગત છે. સર્વપ્રથમ તો સર્વને જે હાજર અહીંયા છે બધાને હોળી મુબારક. સરલાબેને હમણાં તરન્નુમમાં રચના રજૂ કરી, હું પણ એ લાઈનમાં આગળ વધું છું. રાગ છે કાફી. કાફી રાગમાં મેજોરિટી ઓફ હોળી ગીતો વ્રજ ભાષામાં અને અન્ય ભાષાઓમાં સ્વરાંકિત થયા છે. કાફી રાગ એ કાફી થાટનો પ્રમુખ રાગ છે અને એ રાગમાં એક સ્વરાંકિત રચના રજૂ કરું છું. ઓ હોરી ખેલન આયો બ્રિજલાલ, ઓ હોરી ખેલન આયો નંદલાલ, ઓ હોરી ખેલન आयो ब्रिजलाल, एक मुठियन में अबीर भर्यो है, एक मुठियन में अबीर भर्यो है, दूजी में भर्यो है गुलाल, दूजी में भर्यो है गुलाल, ओ होरी
ખેલન આયો બ્રિજરાલ ઓ હોરી ખેલન આયો નંદલાલ રાધા કો રંગી ગોપિયન રંગી રાધા કો રંગી ગોપિયન રંગી રંગી है सब ब्रिजनाल रंगी है सब ब्रिजनाल ओ होरी खेलन आयो ब्रिजलाल ओ होरी खेलन आयो नंदलाल बर पिचकारी राधा कुमारी भर पिचकारी राधा कुमारी कर दी चुनरिया लाल कर दी चुनरिया लाल ओ होरी खेलन आयो ब्रिजलाल ओ होरी खेलन आयो ब्रिजलाल पलाश फूलों से चारों दिशा में पलाश फूलों से चारों दिशा में बिछाई चदरिया लाल बिछाई चदरिया लाल होली खेलन आयो ब्रिजलाल ओ होली खेलन आयो नंदलाल ओ होली खेलन आयो नंदलाल। थैंक यू। श्याम रंग में रंग जाओ होली का त्योहार है, श्याम रंग में रंग जाओ होली का त्योहार है, रंग तिहारे मल जाओ होली का त्योहार है। એ પૂનમનો ચંદ્ર ઉગ્યો આકાશમાં ફાગણિયા રંગોની સાથે, પૂનમનો ચંદ્ર ઉગ્યો આકાશમાં ફાગણિયા રંગોની સાથે। બહેન શ્રી પૂર્ણિમા કહે છે કે ન પૂછો અમે કયા કયા રંગ જોયા ધૂળેટીના રંગના પ્યારના। એ રંગો જણાવવા આવે છે શ્રી પૂર્ણિમાબેન પંડ્યા। સ્વાગત છે। મારું નામ પૂર્ણિમા પંડ્યા છે। હું આપની સમક્ષ ધૂળેટીની કવિતા રજૂ કરીશ। હેડિંગ છે રંગ ધૂળેટીનો પ્યારનો, રંગ ધૂળેટીનો પ્યારનો। ન પૂછો અમે કયા કયા રંગ જોયા ધૂળેટીના રંગના પ્યારના। ન પૂછો અમે કયા કયા રંગ જોયા ધૂળેટીના રંગના પ્યારના। એક નજર મીઠી એક નજર રંગની મુસ્કુરાહટ, જીતે જી મરી ગયા અમે બીના તીર અને તલવાર વિના। ન પૂછો અમે કયા કયા રંગ જોયા ધૂળેટીના રંગના પ્યારના। એક દિવસ કહ્યું હતું કે તે આવીશ આજે સપનાના રંગોમાં, શું કરીએ તે રાતે ઊંઘ જ ન આવી તમારી રાહ જોવામાં। ન પૂછો કયા કયા રંગ જોયા ધૂળેટીના રંગના પ્યારના। દિલ પર મારું ના રહ્યું, દિલ પણ મારું ના રહ્યું ઓ જાદુગર। અહીંયા આપણે પરમાત્માને જાદુગર કહીશું। હોળી ધૂળેટીના રંગોમાં ક્યાંક ખોવાઈ ગયું। તમે મારા છો એ બે શબ્દોની કબૂલાતમાં। ન પૂછો અમે ક્યાં ક્યાં રંગ જોયા ધૂળેટીના રંગના પ્યારના।
હવે અંતમાં આપણે આવી રીતે હર ધૂળેટી પર મળતા રહીએ, ઉમંગ ઉત્સાહના ફૂલો જીવનમાં મહેકતા રહે, એકબીજા પર સ્નેહની પિચકારી છાંટતા રહીએ. ન પૂછો અમે કયા કયા રંગ જોયા ધૂળેટીના રંગના પ્યારના. થેન્ક યુ સો મચ. ડૉક્ટર મહેશ રાવલનો એક શેર છે કે આકાશી રંગ આંજી રંગીન પગલે પગલે, આકાશી રંગ આજી રંગીન પગલે પગલે, અદકેરી જાત લઈને નીકળાય તો નીકળજે. ને આપણા ભૌતિકભાઈ બ્રહ્મભટ્ટ પણ એમની પંક્તિમાં એમની પ્રેયસીને કંઈક આવું જ કહી રહ્યા છે. એમની એક પંક્તિ સાથે એમને રંગોથી પ્રેમને જાહેર કરવા મંચ પર આવકારું છું કે તું જ રંગે હું રંગાઉં એ ખુશનસીબી મારી હશે, લાલ પીળો કે ગુલાબી હો એ રંગ પ્રણયનો ધારજે તું. સ્વાગત છે. નમસ્કાર. પહેલો શેર છે કે હું છાંટું પ્રેમથી ગુલાલ, વહાલથી પિચકારી મારજે તું. હું છાંટું પ્રેમથી ગુલાલ, વહાલથી પિચકારી મારજે તું. હોય જો વાત મંજૂર તને, હોય જો વાત મંજૂર તને, રમવાને સંગે પધારજે તું. હું છાંટું પ્રેમથી ગુલાલ, વહાલથી પિચકારી મારજે તું. શેર છે કે વસંત કેરો વૈભવ છાયો, વસંત કેરો વૈભવ છાયો ને ફાગણને કેસુડે વધાયો. વસંત કેરો વૈભવ છાયો ને ફાગણને કેસુડે વધાયો. રંગોત્સવની રંગીન મહેફિલમાં, રંગોત્સવની રંગીન મહેફિલમાં સાચા સાથીની ગરજ સારજે તું. હું છાંટું પ્રેમથી ગુલાલ ને વહાલથી પિચકારી મારજે તું. તું જ રંગે હું રંગાઉં, તું જ રંગે હું રંગાઉં એ ખુશનસીબી મારી હશે. તું જ રંગે હું રંગાઉં એ ખુશનસીબી મારી હશે. લાલ પીળો કે ગુલાબી હો, લાલ પીળો કે ગુલાબી હો એ રંગ પ્રણયનો ધારજે તું. હું છાંટું પ્રેમથી ગુલાલ ને વહાલથી પિચકારી મારજે તું. શેર છે કે વ્યાધિ ચિંતાઓની હોળી કરશું, વ્યાધિ ચિંતાઓની હોળી કરશું ને ધાણી ખજૂરના ભોગ ધરશું. વ્યાધિ ચિંતાઓની હોળી કરશું ને ધાણી ખજૂરના ભોગ ધરશું. વગડા સમા આ મુજ જીવનને, વગડા સમા આ મુજ જીવનને વૃંદાવન જેમ સંવારજે તું. હું છાંટું પ્રેમથી ગુલાલ ને વહાલથી પિચકારી મારજે તું. છેલ્લો શેર છે કે ભરી રંગ મુઠ્ઠીમાં વાટે તારી ઊભો જોને આ ભૌતિક, ભરી મુઠ્ઠીમાં રંગ મુઠ્ઠીમાં વાટે તારી ઊભો જોને આ ભૌતિક. આ કોરા મનની પાટીને મનગમતા રંગે નિખારજે તું. હું છાંટું પ્રેમથી ગુલાલ ને વહાલથી પિચકારી મારજે તું. ધન્યવાદ, આભાર. ખૂબ સરસ રંગાયા. મરીઝના એક શેર સાથે આગળ વધીએ કે સફળતાના કિસ્સામાં રંગ લાવવાને, સફળતાના કિસ્સામાં રંગ લાવવાને કહો એ પ્રસંગો તમે જ ન ફાવ્યા, કહો એ પ્રસંગો તમે જ્યાં ન ફાવ્યા. તો આવા જ પ્રસંગોમાં રંગ ભરવા શ્રી રતિલાલભાઈ સોલંકીને એમના આવા જ એક શેર સાથે નવાજું છું કે ભલે રંગ મારો હશે સાવ ફિક્કો, ભલે રંગ મારો હશે સાવ ફિક્કો, તને 7 રંગો ભરી દઉં પછી શું. સ્વાગત છે. રંગો સંદર્ભે 4 મુક્તક આવે છે. અવાજ બરાબર? મુક્તક છે કે બીજમાંથી પાંગરીને ઝાડ થતો જાય છે, કે બીજમાંથી પાંગરીને ઝાડ થતો જાય છે, સાવ નાની ટેકરીથી પહાડ થતો જાય છે.
કે બીજમાંથી પાંગરીને ઝાડ થતો જાય છે, સાવ નાની ટેકરીથી પાડ થતો જાય છે, ને રંગ તારા નામનો ફિક્કો નથી આજે હવે, કે રંગ તારા નામનો ફિક્કો નથી આજે હવે, દિવસે ને દિવસે એ ગાઢ થતો જાય છે. બીજું એક મુક્તક કે જાંબલી પીળી ગુલાબી લાલ લત છે, આદતો પણ રંગીન છે, કે જાંબલી પીળી ગુલાબી લાલ લત છે, મન દિવસ ને રાત એમાં કાર્યરત છે, કે જાંબલી પીળી ગુલાબી લાલ લત છે, મન દિવસ ને રાત એમાં કાર્યરત છે, ને 7 રંગો હું કદી માગું નહીં જા, શ્યામને પણ રંગવાની આવડત છે, કે 7 રંગો હું કદી માગું નહીં જા, શ્યામને પણ રંગવાની આવડત છે. અને એક મુક્તક બીજું કે આપણો આ આગવો સંબંધ છે, આપણો આ આગવો સંબંધ છે, પણ નકામું આ જગત તો અંધ છે, આપણો આ આગવો સંબંધ છે, પણ નકામું આ જગત તો અંધ છે, ને સૌ ગયા ઉડી પરંતુ એક આ રંગ તારા નામનો અકબંધ છે. રંગ તારા નામનો અકબંધ છે. અને કે આપણો આ આગવો સંબંધ છે, પણ નકામું આ જગત તો અંધ છે, ને સૌ ગયા ઉડી પરંતુ એક આ રંગ તારા નામનો અકબંધ છે. અને અંતિમ મુક્તક કે તને જે ગમે એ ધરી દઉં પછી શું, કે તને જે ગમે એ ધરી દઉં પછી શું, કહે તું એ હાજર કરી દઉં પછી શું, તને જે ગમે એ ધરી દઉં પછી શું, કહે તું એ હાજર કરી દઉં પછી શું, અને ભલે રંગ મારો હશે સાવ ફિક્કો, તને 7 રંગો ભરી દઉં પછી શું, કે તને જે ગમે એ ધરી દઉં પછી શું, કહે તું એ હાજર કરી દઉં પછી શું, ભલે રંગ મારો હશે સાવ ફિક્કો, તને 7 રંગો ભરી દઉં પછી શું. થેન્ક યુ વેરી મચ. કે આમ્ર વૃક્ષ પર કોયલ ટવકે, લીમડે લીમડે કૂપળ ચહેકે, ભીની ભીની ધરતી મહેકે, રંગના રશિયા ગુલાલે રંગે, ચાલો રમીએ. આ સાથે હોળીના રંગને રમાડવા આવી રહ્યા છે શ્રીમતી મીનાક્ષીબેન ત્રિવેદી. સ્વાગત છે. અસત્ય પર સત્યનો થયો વિજય, ચહુદીશ ઉડે ગુલાલ, દેવો પણ મસ્ત બની નાચે, ચાલો મનાવીએ રંગોત્સવ ધૂળેટીનો. આમ્ર વૃક્ષ પર કોયલ ટહુકે, લીમડે લીમડે કૂપળ ચહેકે, ભીની ભીની ધરતી મહેકે, રંગના રસિયા ગુલાલે રંગે, ચાલો રમીએ રંગોત્સવ ધૂળેટીનો. ક્રોધ ધૃણા અહમને કરીએ, ક્રોધ ધૃણા અહમનો કરીએ, જાકારો જીવનમાંથી, અંતર્મનની કરીએ સફાઈ, આજ ફરી એક મોકો મળ્યો, ચાલો મનાવીએ રંગોત્સવ ધૂળેટીનો. સકળ સૃષ્ટિમાં આગ અહમની, સકળ સૃષ્ટિમાં આગ અહમની, આવીને બુઝાવો ગોવિંદ, આપસમાં વધે અહીં ભાઈચારો, એવું કંઈક કરજો ગોવિંદ, આપણે તો મનાવીશું રંગોત્સવ વિજય પર્વનો, રંગોત્સવ ધૂળેટીનો. અસ્તુ. બેફામનો એક શેર યાદ આવે કે નથી આમાં પ્રણયનો રંગ કે સૌંદર્યની રેખા, નથી એમાં પ્રણયનો રંગ કે સૌંદર્યની રેખા, હવે દિલ કોઈની જાણે જૂની તસવીર લાગે છે, હવે દિલ કોઈની જાણે જૂની તસવીર લાગે છે. હવે આ બરકત વીરાની બેફામ આવું કહે છે,
એને આપણા કવિશ્રી જે હંમેશા જુસ્સામાં સ્ફૂર્તિમાં કાવ્યપાઠ કરતા હોય છે અને સૌને પોતાની ગઝલમાં તરબોળ કરતા કવિશ્રી ધર્મેશ પગી ધર્મ એમના શેરમાં કહે છે કે હવે તો કાંચીડાની જેમ લોકો રંગ બદલે છે. હવે તો કાંચીડાની જેમ લોકો રંગ બદલે છે. થયા એવા અનુભવ પાછલી 2-4 હોળીમાં. એવા અનુભવની સાથે આ હોળીમાં સારો અનુભવ થાય એ માટે હું શ્રી ધર્મેશભાઈ પગી ધર્મને મંચ પર કાવ્યપાઠ કરવા માટે આમંત્રિત કરું છું. સ્વાગત છે. ગઝલ છે મતલા. અચાનક એકદમ ભટકાઈ ગયા દિલદાર હોળીમાં. અચાનક અચાનક એકદમ ભટકાઈ ગયા દિલદાર હોળીમાં. ફરીથી થઈ ગયો તાજો જૂનો એ પ્યાર હોળીમાં. ફરીથી થઈ ગયો તાજો જૂનો એ પ્યાર હોળીમાં ને બનાવ્યું બાળપણ રંગીન સાથે રંગથી જેને. બનાવ્યું બાળપણ રંગીન સાથે રંગથી જેને. નથી મળતા હવે ખાસ અંગત યાર હોળીમાં. નથી મળતા એ ખાસ અંગત યાર હોળીમાં. નથી મળતા હવે એ ખાસ અંગત યાર હોળીમાં. અને ભૂલી જઈ દુશ્મની જૂની અદાવત પણ ભૂલી જઈને. ભૂલી જઈ દુશ્મની જૂની અદાવત પણ ભૂલી જઈને. સદા ખુલ્લા મેં રાખ્યા છે હૃદયના દ્વાર હોળીમાં. સદા ખુલ્લા મેં રાખ્યા છે હૃદયના દ્વાર હોળીમાં. ને નગરના માર્ગ ગરબાર ને માનવ જોઈ નહીં લાગે. નગરના માર્ગ ગરબાર ને માનવ જોઈ નહીં લાગે. પડ્યો છે રંગનો વરસાદ મુસળધાર હોળીમાં. નગરના માર્ગ ગરબાર ને માનવ જોઈ નહીં લાગે. પડ્યો છે રંગનો વરસાદ મુસળધાર હોળીમાં. પડ્યો છે રંગનો વરસાદ મુસળધાર હોળીમાં. હવે તો કાંચીડાની જેમ લોકો રંગ બદલે છે. હવે તો કાંચીડાની જેમ લોકો રંગ બદલે છે. થયા એવા અનુભવ પાછલી 2-4 હોળીમાં. હવે તો કાંચીડાની જેમ લોકો રંગ બદલે છે. થયા એવા અનુભવ પાછલી 2-4 હોળીમાં. થયા એવા અનુભવ પાછલી 2-4 હોળીમાં. અને ભલા આખું વરસ લઈને ફરો વાંધો નથી કિંતુ. ભલે આખું વરસ લઈને ફરો વાંધો નથી કિંતુ. ભલા આચે તો કમસે કમ ઉતારો ભાર હોળીમાં. ભલે આખું વરસ લઈને ફરો વાંધો નથી કિંતુ. ભલા આજે તો કમસે કમ ઉતારો ભાર હોળીમાં. અને એને જે રંગ બદલે એ માનવીને આપશે ફાંસી. જે બદલે રંગ એ માનવીને આપશે ફાંસી. બનાવી પણ શકે એ કાયદો સરકાર હોળીમાં. જે બદલે રંગ એ માનવીને આપશે ફાંસી. બનાવી પણ શકે આ કાયદો સરકાર હોળીમાં. બનાવી પણ શકે આ કાયદો સરકાર હોળીમાં. અને બતાનો શેર છે કે ધર્મમાં રાખજો શ્રદ્ધા તું રાધા માયની માફક. ધર્મમાં રાખજો શ્રદ્ધા એ રાધા માયની માફક. ફરીથી આવશે શ્રી કૃષ્ણ લઈ અવતાર હોળીમાં. ફરીથી આવશે શ્રી કૃષ્ણ લઈ અવતાર હોળીમાં. ફરીથી આવશે શ્રી કૃષ્ણ લઈ અવતાર હોળીમાં. ધન્યવાદ. માને પ્રણામ વંદન. ખૂબ જ સરસ. હવે ફાગણના ફૂલોને ફોરવા માટે ને કાનને રીઝવવા માટે શ્રીમતી સુજાતાબેન ચાવડા આવી રહ્યા છે. સ્વાગત છે. આપ સૌને નમસ્કાર. અને ખાસ તો એટલા માટે 2 શબ્દ કહું છું કે હું પ્રથમ વખત સ્ટેજ શેર કરી રહી છું અને એ પણ મા ભગવતીના સાનિધ્યમાં ખૂબ ભાવ વિભોર છું. હા, શબ્દ દેજો શારદા પંખી ઉડે પાંખ
જીહવે ના હો ચાંક વર માંગુ વરદાનમાં. છંદ ભુજંગી લગાગા. કહું કેમ કાના કે અમે આજ મોર્યા, ફરીથી હવે ભાગમાં ફૂલ ફોર્યા. ભરી પિચકારી પલાળ્યા પલાસે, વરી રંગ ભેરી રમાડ્યા ઉલાસે. કહું કેમ કાના અમે આજ મોર્યા, કલેજે કટારી કસાવીય કોર્યા. ચૂપીથી અમારા ચિત્તોને ચોર્યા, સજાવી સખીને સદાએ સુવાસે, વળી રંગ ભેરી રમાડ્યા ઉલાસે. કહું કેમ કાના અમે આજ મોર્યા, મનાવ્યા હતા જે મહારાસ માહે, ભલા આવતા સોણલા રાત રાહે. સમાઈ ગયો સામડો શ્વાસે શ્વાસે, વળી રંગ ભેરી રમાડ્યા ઉલાસે. કહું કેમ કાના અમે આજ મોર્યા, તમે મોર પીછા ફરીથી સજાવો, વળી માનવેલા મધુરી બજાવો. રમીને રજોથી રજોટી જવાસે, વળી રંગ ભેરી રમાડ્યા ઉલાસે. કહું કેમ કાના અમે આજ મોર્યા, ફરીથી હવે ભાગમાં ફૂલ ફોર્યા. ધન્યવાદ. એક સૂચના. રતિલાલભાઈ સોલંકી અને ધર્મેશભાઈ પગીને પૂજ્ય ગુરુમૈયાએ રોકડ પુરસ્કાર જાહેર કર્યો છે, જે કાર્યક્રમના અંતે અપાશે. ખૂબ ખૂબ અભિનંદન બંનેને. મીતા ગોર મેવાડાના એક શેર સાથે આગળ વધીએ કે દબદબો કેવો વસંતનો છાયો ધરતી પર જુઓ. દબદબો કેવો વસંતનો છાયો ધરતી પર જુઓ, લીલી સાડી પર ફૂલોનો રંગ ફેલાયો જુઓ. આ સાથે ડૉક્ટર દીનાબેન શાહને એમના એક શેર સાથે વધાવું છું કે પવન વહે છે એમ સુરીલો પાઓ જાને, પવન વહે છે એમ સુરીલો પાઓ જાને, ફૂલ ખીલા એ ધરતીનો છે લાવો જાણે. સ્વાગત છે. નમસ્કાર. આપ સૌને રંગોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે એક ગીત કે રંગ રંગની સાથે મસ્તી ઉડે સૈયર, રંગ રંગની સાથે મસ્તી ઉડે સૈયર, હૈયાને હરખાવી દીધું કેસુડે કેસુડે સૈયર. રંગ રંગની સાથે મસ્તી ઉડે સૈયર. ભૂલું પડ્યું છે જોબનિયું આ વનરાઈમાં, કે ભૂલું પડ્યું છે જોબનિયું આ વનરાઈમાં, યાદ હવે તો મહેક બની ગઈ પુરવાઈમાં. ચાંચ મને મારી છે જાણે મોર બપૈયે સૂડે સૈયર, હૈયાને હરખાવી દીધું કેસુડે કેસુડે સૈયર. કે પવન વહે છે એમ સુરીલો પાવો જાણે, ફૂલ ખીલ્યા એ ધરતીનો છે લહવો જાણે. કે પવન વહે છે એમ સુરીલો પાવો જાણે, ફૂલ ખીલ્યા એ ધરતીનો છે લહવો જાણે. મીઠાશ છલકાવી દીધી છે કુદરતના મધપૂડે સૈયર, કે મીઠાશ છલકાવી દીધી છે કુદરતના મધપૂડે સૈયર, હૈયાને હરખાવી દીધું કેસુડે કેસુડે સૈયર. કે મોસમ એના રૂપને વેરે છોળે છોળે, કે મોસમ એના રૂપને વેરે છોળે છોળે, જાણે અમૃતધાર નજરને આંગણ ઢોળે. ગમતીલાના પ્રેમમાં જીવતર બુડે સૈયર, હૈયાને હરખાવી દીધું કેસુડે કેસુડે સૈયર. રંગ રંગની સાથે મસ્તી ઉડે સૈયર, હૈયાને હરખાવી દીધું કેસુડે કેસુડે. નમસ્કાર.
ખીલેલી વસંતને તું હેમખેમ કેમ છે એવું પૂછવા માટે કવિ શ્રી રાજેશ પારેખ યશને હું આમંત્રિત કરું છું. સ્વાગત છે. દીનાબેન શાહને પણ ગુરુમૈયા તરફથી રોકડ પુરસ્કાર છે. અભિનંદન. તો સૌને હોળી પર્વની શુભકામનાઓ સાથે હઝલ કે જોવા ગયો તો એક મકાન કે પાકીટ પડી ગયું. જોવા ગયો તો એક મકાન કે પાકીટ પડી ગયું. આવ્યું થોડું મોડું ભાન કે પાકીટ પડી ગયું. ખૂબ ગમી દિલદારી ત્યારે દિલાવર ભાઈની. ખૂબ ગમી દિલદારી ત્યારે દિલાવર ભાઈની. મેં તો ખાઈ નાખ્યું તું પાન કે પાકીટ પડી ગયું. કર ગર્યો રિક્ષાવાળાને ઘર સુધી લઈ લે. દેન્દ્રભાઈ કર ગર્યો રિક્ષાવાળાને ઘર સુધી લઈ લે. શૂન્ય થઈ ગઈ સઘળી શાન કે પાકીટ પડી ગયું. ફરમાન થયું ઘરમાંથી શોધી લાવો પાકીટ. ફરમાન થયું ઘરમાંથી શોધી લાવો પાકીટ. એમ શું છોડો રણ મેદાન કે પાકીટ પડી ગયું. ના જ મળ્યું એ શેતાની પાછો આવ્યો ઘરમાં. ના જ મળ્યું એ શેતાની પાછો આવ્યો ઘરમાં. ખૂબ રખડ્યો ગલીઓ ચોગાન કે પાકીટ પડી ગયું. ને હવે મકતા કે રોજ સખીનું મેણું હીરો ઘોગે જઈ આવ્યો. રોજ સખીનું મેણું હીરો ઘોગે જઈ આવ્યો. ક્યાં હતું કવિ શ્રી યશનું ધ્યાન કે પાકીટ પડી ગયું. જોવા ગયો તો એક મકાન કે પાકીટ પડી ગયું. આવ્યું થોડું મોડું ભાન કે પાકીટ પડી ગયું. ઝંખનાબેન શાહ સ્પેશિયલ નડિયાદથી આવ્યા છે. એમનું કાવ્યપાઠ માટે હું અભિવાદન કરું છું. સ્વાગત છે. રાજેશભાઈ પારેખને પણ રોકડ પુરસ્કાર ગુરુમૈયા તરફથી. અભિનંદન. ઝંખના શાહ નડિયાદથી રંગ સાજન. લાલ લીલો ને ગુલાબી રંગ સાજન. લાલ લીલો ને ગુલાબી રંગ સાજન. આભ આખું આસમાની રંગ સાજન. આવતો એકવાર કેસુડો વરસમાં. આવતો એકવાર કેસુડો વરસમાં. પ્રેમ તારો બારમાસી રંગ સાજન. ચોતરફ હોળી ધૂળેટી જંગ જામી. ચોતરફ હોળી ધૂળેટી જંગ જામી. દ્વાર પર કોરી જુવાની. દ્વાર પર કોરી જુવાની રંગ સાજન. સ્વાર્થની જો હો મિલાવટ સ્નેહમાં તો. સ્વાર્થની જો હો મિલાવટ સ્નેહમાં તો. રાખ થોડી સાવધાની રંગ સાજન. શ્યામને રંગે શ્યામ રંગે રાધિકાને જે ગુલાલે. શ્યામ રંગે રાધિકાને જે ગુલાલે. ઝંખનામાં એ ખુમારી રંગ સાજન. લાલ લીલો ને ગુલાબી રંગ સાજન. આભ આખું આસમાની રંગ સાજન. તૃપ્તિ ભાટકરના એક શેર સાથે કે રંગ તારા સંગનો એવો ચડે. રંગ તારા સંગનો એવો ચડે. ગાલ પર ગુલાલ પણ ઝાંખો પડે. ને આપણા ગિરી ઉપર રાજ કરનાર શ્રીમાન ગિરિરાજ બ્રહ્મભટ્ટ ઉર્ફે ગિરેમ્બો કંઈક આવું જ એમના શેરમાં કહી રહ્યા છે કે બીજા બધા રંગો મારે નક્કામાં છે. બીજા બધા રંગો મારે નક્કામાં છે. તારા રંગે રંગાયો છું. જાણે છે ને. તો આ સાથે હું શ્રીમાન ગિરિરાજભાઈ બ્રહ્મભટ્ટને મંચ પર નવાજું છું. સ્વાગત છે. તારા માટે સર્જાયો છું. જાણે છે ને.
તારા માટે સર્જાયો છું, જાણે છે ને રેશમ દોરે ગંઠાયો છું, જાણે છે ને થેન્ક યુ. તારા માટે સર્જાયો છું, જાણે છે ને, અને રેશમ દોરે ગંઠાયો છું, જાણે છે ને બીજા બધા રંગો મારે નક્કામાં છે, બીજા બધા રંગો મારે નક્કામાં છે, તારા રંગે રંગાયો છું, જાણે છે ને. થેન્ક યુ. બીજા બધા રંગો મારે નક્કામાં છે, તારા રંગે રંગાયો છું, જાણે છે ને, તારા માટે સર્જાયો છું, જાણે છે ને ખીલી તું તો હું ખીલ્યો છું સાથે સાથે, ખીલી તું તો હું ખીલ્યો છું સાથે સાથે, કરમાઈ તો મુરઝાયો છું, જાણે છે ને કરમાઈ મુરઝાયો છું, જાણે છે ને. અને આત્માનું આત્માસંગ મિલન જન્મો જન્મ, આત્માનું આત્માસંગ મિલન જન્મો જન્મ, ભવ બંધન બંધાયો છું, જાણે છે ને ભવ બંધન બંધાયો છું, જાણે છે ને તૃપ્તિ છે તું, હાસ્ય રૂડું છે, રાજી હું છું. તૃપ્તિ તું છે, હાસ્ય રૂડું છે, રાજી હું છું, હરપળ હરસળ હરખાયો છું, જાણે છે ને તારા માટે સર્જાયો છું, જાણે છે ને રેશમ દોરે ગંટાયો છું, જાણે છે ને. આજે માટે બપોરે જ સ્પેશિયલ લખેલી છે, માત્ર 4 સેટ. થેન્ક યુ. આ સાથે ગિરિરાજભાઈને પણ રોકડ પુરસ્કાર જાહેર કરેલ છે. અભિનંદન. તાળીઓ તો બહુ ઓછી સંભળાય છે. જ્યારે કોઈ આવે અને જાય તો તાળીઓ પડે તો એમનો ઉત્સાહ વધી જાય. અંતરમાં આનંદનો ફુવારો છલકાઈ રહ્યો જનજનમાં આજ, ભેદ ભૂલી સૌ રમે ધૂળેટી, થાય એકતાના દર્શન આજ. તો અંતરમાં આનંદનો ફુવારો લઈને આવી રહ્યા છે શ્રી હેમાંગીની ભટ્ટ. સ્વાગત છે. એકતા પર્વ ધૂળેટીનું થયું આગમન ઋતુરાજ વસંતનું, પાવન પર્વ હોળીનું આજ, ફોરમતા ફાગણની પૂર્ણિમાએ પૂર્ણ શશી શોભિત છે આજ. કરી સ્મરણ સૌ ભક્ત પ્રહલાદનું, ભાવે પ્રગટાવે હુતાશની આજ. ધાણી ચણા ખજૂર શ્રીફળથી, થાય હોળી પૂજન પ્રદક્ષિણા જ. ઉત્સવ ઉજવાય ઢોલ નગારા સંગ, ભક્તિમાં ડૂબે સૌ ભક્તો આજ. અસત્ય પર સત્યનો વિજય એ આપે સંદેશ આ પર્વ આજ. હોળી પછીની રંગીલી ધૂળેટી, અધીર બન્યા ઘેરૈયા આજ. હર્ષોલ્લાસ છે માનવ મનમાં, રમે હોશે ઉમંગે આજ. ઉડે અબીલ ગુલાલ ગગનમાં, સંગ કેસુડાની ફુહાર આજ. મેઘ ધનુષ્યના રંગોનો મેળો, વ્યોમે રમઝટ રંગોની આજ. અંતરમાં આનંદનો ફુવારો છલકાઈ રહ્યો જન જનમાં આજ. ભેદ ભૂલી સૌ રમે ધૂળેટી, થાય દર્શન એકતાના આજ. હસુ કહે આ પાવન પર્વ, આપે છે સંદેશ સૌને આજ. પ્રેમ સમાનતા ભાઈચારાથી, નષ્ટ કરો આસુરી તત્વો આજ. થેન્ક યુ. કે વગડે ખીલ્યો કેસુડો ને હૈયે રંગત જામી, વગડે ખીલ્યો કેસુડો ને હૈયે રંગત જામી, કેસરિયાળી લાગણીઓ હૈયામાં હરખાણી. આ શેર સાથે હું શ્રી હિનાબેન મહેતાને મંચ પર કાવ્યપાઠ માટે આવકારું છું. સ્વાગત છે. ક્ષમા યાચના સાથે મારી એક વિનંતી છે કે મારે આ ગીત ગાવું જ પડશે તો જ મજા આવશે. કહેશો તો હું એક અંતરો ગાઈશ. હા પણ ગાઈશ તો જ મજા આવશે. એટલે હોળીની રંગત જામે જ્યારે વાસંતી રંગત હોય તો જ. શીર્ષક છે વાસંતી રંગત.
વગડે ખીલ્યો કેસુડો ને હૈયે રંગત જામી, કેસરિયાળી લાગણીઓ હૈયામાં હરખાણી. વાસંતી વાયરાના જોકા લાગ્યા ને શમણામાં સાત રંગ ખીલ્યા. વાસંતી વાયરાના જોકા લાગ્યા ને શમણામાં સાત રંગ ખીલ્યા. નવલા આ રંગોમાં એવી પિંજાણી કે સાયબાની સંગે રંગાણી. વગડે ખીલ્યો કેસુડો ને હૈયે રંગત જામી, કેસરિયાળી લાગણીઓ હૈયામાં હરખાણી. સૌને ફાગણના ફાગની ને હોળીના ઉમંગની શુભકામનાઓ. દર્શિતા શાહ સખીનો એક શેર છે. લાલ પીળો વાદળી ના ચાલે હ, લાલ પીળો વાદળી ના ચાલે હ, પ્રેમના રંગોથી રંગોને મને, અને આ સાથે ગમતાનો ગુલાલ કરવા શ્રીમતી શ્વેતાબેન તલાટીને એમના એક શેર સાથે આવકારું છું કે હા કરીએ ગમતાનો ગુલાલ, કે હા કરીએ ગુલાલ ગમતાનો, પ્રેમે રંગી દે હાલ ગમતાનો. સ્વાગત છે. અલી શેરના બજારે નીત મંદીને ઉછાળો, અલી શેરના બજારે નીત મંદીને ઉછાળો, એ અરર સ્વભાવ એવો ઈવડાઈનો હાળો. ને એ રીસાળ પણ ખરો ને કદી બડબડે છે ગાળો. ઈ રીસાળ પણ ખરો ને કદી બડબડે છે ગાળો. વધુ આવી જાય ગુસ્સો તો કાઢે બહુ વરાળો. એ અરર સ્વભાવ એવો ઈવડાઈનો એ હાળો. રહે ખંજવાળ એને કરે વાંદળાનો ચાળો, રહે ખંજવાળ એને કરે વાંદળાનો ચાળો. કોઈ તો મને બતાવો શું છે છૂટવાનો તાળો. એ અરર સ્વભાવ એવો ઈવડાઈનો એ હાળો. ને ઋતુ પણ કમોસમી થઈ, જો ગુલાબી હો શિયાળો, ઋતુ પણ કમોસમી થઈ જો ગુલાબી હો શિયાળો. રહી બેખબર અનાડી કરી એને દે ઉનાળો. ને એ ઘણો એ ધૂની મૂડી ને વિચિત્ર પણ છે હાળો. એ ઘણો એ ધૂની મૂડી ને વિચિત્ર પણ છે હાળો. દિલ ડાળે તોય મારા કરી દીધો એણે માળો, દિલ ડાળે તોય મારા કરી દીધો એણે માળો. ને એ ચીબાવલો વળી દે છે સંબંધમાંય જાળો, એ ચીબાવલો વણી દે છે સંબંધમાંય જાળો. છે જ ભાઈબંધ ખાસા ન ગમે જરાય સાળો. ને છે અસમતુલા મગજમાં કદી કોઈ એને ખાળો, છે અસમતુલા મગજમાં કદી કોઈ એને ખાળો. યદી ગાંડપણનો આવે કદી એકદમ ઉલાળો. ને થયું એવું છે કજોડું કહું વાત ખાનગીમાં, થયું એવું છે કજોડું કહું વાત ખાનગીમાં. હું રૂપાળી ખૂબ નમણી છે કુબડો ને કાળો. એ અરર સ્વભાવ એવો ઈવડાઈનો એ હાળો. ને વધુ કંઈ બબાલ કરશો નહીં પણ જરાક કહેજો, વધુ કંઈ બબાલ કરશો નહીં પણ જરાક કહેજો કે છે અમારી સહેલી શ્વેતા જો એ વાયડાને ભાળો. અલી શેરના બજારે નીત મંદીને ઉછાળો. એ અરર સ્વભાવ એવો ઈવડાઈનો એ હાળો. તો આ મતલા હઝલ સાથે સૌને હોળી ધૂળેટીની શુભેચ્છા. आई आई सखी ऋतुओं की रानी आई, बसंत आई बहार लाई, मौसम है सुहाना लाई. આ પંક્તિ સાથે હું પ્રતિમાબેન પ્રજાપતિને મંચ પર આવકારું છું. સ્વાગત છે. आई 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 सखी ऋतुओं की रानी आई,
बसंत आई बहार लाई, मौसम है सुहाना लाई। देखो देखो सखी श्रृंगार सहज धज के, ऋतुओं की रानी बसंत आई। पेड़ पौधों पे कोपले आई, फूल आने की बहार लाई। बसंत पंचमी को हुआ आगमन, सरस्वती माँ की पूजा लाई। श्रृंगार सज धज के ऋतुओं की रानी बसंत आई। पेड़ पौधों पे मोर लाई, खुशनुमा है बहार लाई। चारों ओर हरियाली छाई, कोकिल कंठी संगीत लाई। श्रृंगार सज धज के ऋतुओं की रानी बसंत आई। प्रकृति में बदलाव लाई, नए जीवन का एहसास लाई। प्रकृति में बदलाव लाई, नए जीवन का एहसास लाई। नजर नजर में हरियाली छाई, नजर नजर में हरियाली छाई। आनंद उत्सव का त्योहार लाई। श्रृंगार सज धज के ऋतुओं की रानी बसंत आई। ब्रज में खेले होली आई, ब्रज में खेले होली आई। राधा कान्हा में प्यार लाई, राधा कान्हा में प्यार लाई। हरे लाल गुलाबी छाई, हरे लाल गुलाबी छाई। केसुड़ा की होली आई, केसुड़ा की होली आई। श्रृंगार सज धज के ऋतुओं की रानी बसंत आई। खिली खिली फाल्गुन आई, खिली खिली फागुन आई। सबके दिल में फुहार लाई, सबके दिल में फुहार लाई। वैलेंटाइन पे गुलाब लाई, प्रीत को देने बसंत आई। वैलेंटाइन पे गुलाब लाई, प्रीत को देने बसंत आई। श्रृंगार सज धज के ऋतुओं की रानी बसंत आई, ऋतुओं की रानी बसंत आई। નિર્મળાબેન પાતળિયા, સ્વાગત છે. નિર્મળાબેન પાતળિયા તેમનો કાવ્યપાઠ લઈને આવી રહ્યા છે. સ્વાગત છે. સર્વે પ્રેમાનંદ સાહિત્ય સભાના અધ્યક્ષગણો તેમજ કવિ અને કવિયત્રીને મારા નમસ્કાર અને હોલીના શુભેચ્છા. હું વસંત ગીત છે પણ પઠન કરીશ. આવી રે આવી રે આવી રે વસંત ઋતુ આવી રે. આવી રે આવી રે આવી રે વસંત ઋતુ આવી રે. થન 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 કરતી, થન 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 કરતી, નાચ નચૈયા કરતી, નાચ નચૈયા કરતી. ફૂલ બહાર બસંતી, ફોરમ ફોરા કરતી. આવી રે વસંત ઋતુ આવી રે. બાગ બગીચા ફૂલથી, બાગ બગીચા ફૂલથી રંગીન સજાવટ કરતી, રંગીન સજાવટ કરતી. આવી રે આવી રે આવી રે વસંત ઋતુ આવી રે. આજ મીઠા સુરે ટહુકે કોઈલ, આજ મીઠા સુરે ટહુકે કોકિલ. વાસંતી વાયરા કરતી, વાસંતી વાયરા કરતી. મારા ચિત્તમાં સપ્તરંગી મેઘધનુષ રચાતી, મારા ચિત્તમાં સપ્તરંગી મેઘધનુષ રચાતી. આવી રે વસંત ઋતુ આવી રે. આજ ભ્રમરને અર્પણ થવા, આજ ભ્રમરને અર્પણ થવા ફૂલ સુગંધી મહેક્યા કરતી, ફૂલ સુગંધી મહેક્યા કરતી. નિર્મળના હૃદયમાં આજ વસંત ખીલ્યા કરતી, નિર્મળના હૃદયમાં આજ વસંત ખીલ્યા કરતી. આવી રે આજ વસંત ઋતુ આવી રે. આવી રે આવી રે વસંત ઋતુ આવી રે. જય હિન્દ. દક્ષાબેન પંડ્યા ને હું કાવ્યપાઠ લઈને મંચ પર આવકારું છું. સ્વાગત છે. કાના આવી જા મારી સાથે રમવા, કાના આવી જા મારા ઘરમાં.
આપણે ધૂળેટી રમીએ સાથે. કાના આવી જા મારા ઘરમાં, આપણે ધૂળેટી રમીએ સાથે. તને કેસુડાનો રંગ લગાવું, તને અબીલને ગુલાલ લગાવું. કાના આવી જા મારા ઘરમાં, આપણે ધૂળેટી રમીએ સાથે. તને ધાણીને ખજૂર આપું, તને હારડાના હાર લઈ આપું. કાના આવી જા મારા ઘરમાં, આપણે ધૂળેટી રમીએ સાથે. તને કેસરવાળું દૂધ પીવડાવું, ઉપર એલચીને બદામ આપું. કાના આવી જા મારા ઘરમાં, આપણે ધૂળેટી રમીએ સાથે. કાના આવી જા પ્રેમાનંદ હોલમાં, આપણે ધૂળેટી રમીએ સાથે. કાના આવી જા મારા ઘરમાં, આપણે ધૂળેટી રમીએ સાથે. જય શ્રી કૃષ્ણ. મનહરભાઈ પંચાલ કાવ્યપાઠ માટે આવશે. સ્વાગત છે. આ બધાને ખૂબ ખૂબ હોળીની શુભેચ્છા. હું મનહરભાઈ પંચાલ 36 વર્ષ ગામડા વિસ્તારમાં શિક્ષણ જગતમાં સેવા કરી છે. એટલે ગામડામાં જો હોળીનો શબ્દ મને ગામડાનો આમ યાદ આવી જાય છે. અને એક લોકગીતના શબ્દો છે એ રાગે મેં રચના કરી છે. લોકગીતના શબ્દ એવા છે, એ 12 મહિને આવ્યા હોળી માતા, આવડી વાર ક્યાં રેલા રે. એ રાગે બનાવેલું છે, ગમશે આપ સૌને. એ પ્રભુજીનું બાળક પ્રહલાદયું ગારવા, હેડો હિંસાની હોળિકા બાળીએ રે. એ ઢીજાંગ ઢોલે જાતને દંડોળે, પ્રેમના પાણીડા ઢોળીએ રે. એ લડાઈનો લાકડા પાસા ખેંચી, ખજૂરદાણી હારડા વેચીએ રે. એ તારીને મારી બધી ચેડાવી ટોળે, કીટાય બોલા છોડીએ રે. એ રામ ઢોલને વગાડ ઢોલે, ગુળગોળ તાલે ઘૂમીએ રે. એ નાચીએ કૂદીએ ઉછળી ઉછળી, કરી કરિયાટા દિલ ખોલીએ રે. એ હૈયા મોહેતની હોળી પ્રગટાવે, હિંસાની હોળી હોલવીએ રે. કપડાને મોઢા કેસુડે ગોળે, રંગે પુરીએ રંગોળી રે. ગોઠિયાને ગોઠ આપીએ બહોળી, ઘેરિયાની ટોળી બિરદાવીએ રે. રાજપાના રંગમાં સૌને રોળે, ખૂણે ખૂણે ખોવાયેલાને ખોળીએ રે. પંગત કરીએ સૌ ભાવથી ભેળે, શેવ ખવાડીએ ઘીમાં જબોળી રે. એ સબાજર્યા મનહરભાઈ પંચાલને પણ રોકડ પુરસ્કાર છે ગુરુમૈયા તરફથી. અભિનંદન. અનિલ ચાવડાનો એક શેર યાદ આવે કે રંગમાં ડૂબીને પણ છું સાવ રંગાયા વગર, કે રંગમાં ડૂબીને પણ છું સાવ રંગાયા વગર, હું જગતમાં રહું જગતથી સેજે અંજાયા વગર. રંગમાં ડૂબીને પણ છું સાવ રંગાયા વગર, હું જગતમાં રહું જગતથી સેજે અંજાયા વગર. આવા જ જગત માતા સમાન ગુરુમૈયા હરીશ્વરી દેવીજીને હું મંચ પર આશીર્વચન અને ટૂંકી રચના માટે આવકારું છું. સ્વાગત છે મૈયા. આશીર્વાદક છે. नान्तर बहिर्दिवानक्तो अन्यस्मादपि चायुधे
ન ભૂમિનાંબરે મૃત્યુ નરે ન મૃગેરપી. અર્થ સમજાવવો પડશે મારે. શું વરદાન માગેલું હિરણ્યકશિપુએ? નાંતર બહિર દિવાનકતો, મારું મૃત્યુ ઘરમાં નહીં, ઘરની બહાર નહીં. દિવાનકતો, દિવસે નહીં, રાત્રે નહીં. દિવાનકતો અન્યસ્માદપી ચાયુધે, અન્ય કોઈ આયુધથી નહીં. ન ભૂમિ ન અંબરે મૃત્યુ, પૃથ્વી ઉપર નહીં, આકાશમાં નહીં. નરે ન મૃગેરપી, મનુષ્યથી નહીં, પશુથી નહીં, લોઢાથી નહીં, લાકડાથી નહીં. અને પછી ભગવાન રસ્તો તો કાઢે જ છે ને બધાનો. અહંકાર રાજા રાવણનો નથી રહ્યો, તો ઈશ્વર બધાનો રસ્તો કાઢે છે. શું રસ્તો કાઢ્યો પરમાત્માએ? ભગવાન થાંભલામાંથી પ્રગટ થયા, એ તો તમે સાંભળ્યું જ હશે. સ્વરૂપ કેવું હતું? ભગવાન ઋષિનું છપ્પાખરું લખ્યું છું મેં. કેશ લટ્ટા પટ્ટા મોટા જટાળા જોગાળા મથા રંતા રંતા દંતાલામાં ત્રિશુળા ભાસંતા નખા ફટા ફટા દૈત પખા ફટા ફટા દૈત પખા હાહાકાર દશ દિખા દેવ દાન વાદી કંપા થંબા થંબા શૈસ્તમે સાગરા સુમેરા સંગા. લાંબુ છે છપ્પાખરું, પણ જય જય મોહિની ડરંતા. મોહિની મારું તખલ્લુસ છે, તમને ખબર હશે. મોહિની ડરંતા બરું ભક્તના ડરંતા. જય જય નરસિંહા, જય જય નરસિંહા, જય જય નરસિંહા. ટૂંકમાં મેં સંભળાયું આપને. બસ મા સરસ્વતીની કૃપાથી આવું બધું કંઈક કંઈક લખ્યા કરું છું. આનંદની વાત એ છે, એક બે પંક્તિઓ યાદ આવે છે. ફાલી વસંત ફૂલી વસંત ફાગુન મેં ભાન ભૂલી વસંત બહુરંગ કી હોલી વસંત. હું બોલવા બેસું પછી ડોંગરે એમ કંઈક માને ન બોલાવવા બોલ બોલ કરે છે. પણ હવે કેટલાય જન્મનું, બહુ જન્મના આ બધું છે એટલે બોલાઈ જાય. બ્રાહ્મણ ખરી, વક્તા ખરી જન્મજાત. મારા પિતા બહુ શ્રેષ્ઠ કવિ હતા, મારી માતા તો સાક્ષાત સરસ્વતી જ હતા. એટલે આ બધું લોહીમાં લઈને આવ્યા છે બેટા. ચોરી કરી કરીને લખવાની ટેવ નથી. સોરી, ક્ષમા કરજો, કોઈના પર આક્ષેપ નથી કરતી, પણ જે છે એ કહું છું. એનીવે મિત્રો, દિનેશભાઈ ખોટું નહીં લગાડતા. દિલે નાદા તુજે હુઆ ક્યા आखिर ये दर्द. तलत महमूद साहब ने, हाँ, अरे होते हम भी नादान है बेटा, हम भी बच्चे हैं. हाँ, મને કોઈ કહે અમે તમે શું કહી? માં કહીએ, બેન કહીએ. હું કહું દીકરી કયો, માં કયો, બેન કયો. દ્રષ્ટિની વાત છે. દુર્યોધનને કોઈ સજ્જન નહોતો મળ્યો અને યુધિષ્ઠિરને કોઈ દુર્જન નહોતો મળ્યો. કોણ કોણ? પલ્લવી, પલ્લવી શું નામ? પછી કૌશલ સાહેબ કોણ? હા હા, કૌરેશભાઈ. કેટલા બધા બેઠા, લગભગ બધા જાણીતા છે. મારા દિયા, મારા ઉપાધ્યાય. હા, તમને બધાને મારે સાંભળવા છે. હો, મેં ના પાડી હતી કે રેવા દો ને, મને હું તો બોલે જ કરીશ, બીજાનો વારો આવે ને. પણ ના, પછી આમ ધીરજ નો રે મહેશની સરળ ને સત્યમ બે વાહે પડી ગયા કે પછી બધા વયા જશે ને તમે આશીર્વચન દઈ દો. મારા તમારા બધા ઉપર આશીર્વાદ જ છે. રાજસ્થાની ઘુમર લખેલું છે મારું. उसने कैसी मचाई देखो रार रे, कि उसने कैसी मचाई देखो रार रे, यशोदा मैया कान्हायो रे मेरे आंगन में, मैया कान्हायो रे मेरे आंगन में. આવું તો ઘણું બધું છે. કેટલુંક કહું, કેટલુંક સંભળાવું, વિશેષ કાંઈ નથી કહેતી. પણ જે હૈયામાં હોળિયું થતી હોય કોઈની પ્રગતિ જોઈને, એ બધી આ ઠારી દઈએ. અંતરના પ્રેમથી, સાચા પ્રેમથી. પેલા બહુ સરસ વાત કરી હતી વાઘેલા, શું આગળ નામ ભૂલી ગઈ. હા જી, સોલંકી, રતિલાલ સોલંકી. એણે વાત કરી હતી બહુ સરસ. પછી ધર્મે વાત કરી હતી, કાચિંડાની રંગ બદલેવા હોય એને કે ફાંસી આપવી જોઈએ વાત કરી હતી ને. હા, ધર્મ વાત કરી હતી ધર્મે. હા, તો એ શું છે કે એમાં નેતાઓ પહેલાં આવે. હો, હે, નેતાઓ પહેલાં આવે કે ને? હા કે ના, કાંઈક તો બોલો, ગભરાવ છો.
હું તો કોઈના બાપથી ન બીવું હે, મને ફાંસી દઈ દે તો કોઈના બાપથી ન બીવું, પણ પહેલાં નેતાઓનો નંબર આવે, એમાં નામ લેવાની કંઈ બહુ જરૂર નથી. ખેર, આગળ વધીએ છીએ. વધારે મારે હજી હરીશભાઈને સાંભળવા છે, મારે હજી દિલ્હી નાદાનને સાંભળવાના છે, મારે હજી ઘણા બધાને સાંભળવાના છે આમાં, કારણ કે મેઇન હીરો તો હવે બાકી જ છે. વધારે સમય નથી લેતી, મને અત્યારે આવવાની તક મળી અને મારી ધૂળેટી સુધરી ગઈ મારી. ખેર, વધારે કાંઈ નથી કહેતી. મને લોકો એમ કહે કે આટલું બધું કેમ લખો છો, કેવી રીતે લખો છો. મેં લગભગ 40 વર્ષ પહેલાં મારો એક ગઝલ સંગ્રહ પ્રગટ થયેલો, એમાં મેં લખ્યું છે કે પડી મારી ઉપર નજર પ્રેક્ષકોની, પડી મારી ઉપર નજર પ્રેક્ષકોની, ને જન્મી ગઝલ વાતલી પ્રેક્ષકોની, ને જન્મી ગઝલ વાતલી પ્રેક્ષકોની. અને મેં લખ્યું છે કે જિંદગીની એ જ તો મૂડી હતી, જિંદગીની એ જ તો મૂડી હતી, જિંદગીની એ જ તો ખૂબી હતી, જિંદગીની એ જ તો ખૂબી હતી કે રોજની દુનિયા અહીં જુદી હતી, કે રોજની દુનિયા અહીં જુદી હતી. કોઈ અહીં દરિયાવ દિલ આવી મળ્યા, કોઈ અહીં દરિયાવ દિલ આવી મળ્યા, તો કોઈનું મન સાંકડી શેરી હતી, તો કોઈનું મન સાંકડી શેરી હતી. બસ આવું બધું કંઈક લખ્યા કરીએ. બાલ પ્રયાસો છે. હું હજી અભ્યાસમાં જ છું, પ્રોસેસમાં જ છું, અને તમારા બધાના આશીર્વાદથી લખાશે એટલું લખશું. જય સિયારામ. હવે કાવ્યપાઠ કરવા આવી રહ્યા છે રેખાબેન પટેલ, સખી. સ્વાગત છે. નમસ્કાર સૌને, હોળીની ખૂબ ખૂબ વધાઈ. આજ બીરજ મેં હોળી રે રસિયા, આજ બીરજ મેં હોળી રે રસિયા. મારી રચના રજૂ કરું છું. એનું શીર્ષક છે કેસુડો વરસે. હોળી પ્રગટે છે મારા મનના આંગણિયામાં, હોળી પ્રગટે છે મારા મનના આંગણિયામાં, અગ્નિની જ્વાળાઓ જતી ઊંચે ગગનમાં. આ તો રંગારંગ કરતો આવ્યો ફાગણ્યો, આ તો રંગારંગ કરતો આવ્યો ફાગણ્યો. પીયું વગર ફીકા લાગે મને રંગ બધા હોળીના. સહેલીઓ બધી આવી ચારે કોરથી રંગવાને, અહીં ગુલાલની સાથે લાવી કેસુડો રંગવાને. નથી જોઈતો ગુલાલ મને, નથી જોઈતો ગુલાલ મને, શું કરું કેસુડો, નથી જોઈતો ગુલાલ તારો, શું કરું કેસુડો. લાવ્યા વાવડ મારા મને ભરથારના. અરે રે સખી સિદ્ધને ચિંતા તું કરે તારા ભરથારની. અરે રે સખી સિદ્ધને ચિંતા તું તારા ભરથારની. જા મળશે તને સારા વાવડ ભરથારના, જા મળશે તને સારા વાવડ ભરથારના. જોને આજ તો જાગ્યો છે, જોને આજ તો જાગ્યો છે આ ફાગણ્યો ઉડે ગુલાલ. જોને આજ તો જાગ્યો છે આ ફાગણ્યો ઉડે ગુલાલ. રંગાઈ જાને આજ તો મારા પ્રેમ રંગમાં, રંગાઈ જાને આજ તો મારા પ્રેમ રંગમાં. અચાનક થયું મિલન પિયુના આગમનનું, અચાનક થયું મિલન પિયુના આગમનનું. રંગ વરસે કેસુડો વરસે મનના મિલનમાં. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આટલું બોલી છતાં હું તો કંઈ બોલી જ નથી, આટલું બોલી છતાં હું તો કંઈ બોલી જ નથી. બોલો, મારે કંઈ બોલવું જોઈએ કે નહીં? મારા એક શેર સાથે કે બેરંગ છે આ જિંદગી, બસ માનવો છે રંગને, ખુદ જાતને સ્પર્શી ભીતરથી ચાહવો છે રંગને. ગઝલ છે કે ગુલાબી લાલ પીળો નહીં, લગાવો રંગ કેસરીઓ. ગુલાબી લાલ પીળો નહીં, લગાવો રંગ કેસરીઓ. પ્રણયના ફૂલ ઘોડીને બનાવો રંગ કેસરીઓ. ને અગર સ્પર્શ્યા વિનાના પ્રેમનો મતલબ પીછાનો છો, અગર સ્પર્શ્યા વિનાના પ્રેમનો મતલબ પીછાનો છો, તો ખીલતા ફૂલને આંજી બતાવો રંગ કેસરીઓ.
ને સમર્પિત આયખું તમને પ્રણયમાં લો કરી દીધું. સમર્પિત આયખું તમને પ્રણયમાં લો કરી દીધું. તમે બસ જિંદગીમાં મગમગાઓ રંગ કેસર્યો. ને કરી ઘાયલ મને બહેકાવતો ઋતુરાજ ફાગણિયો. કરી ઘાયલ મને બહેકાવતો ઋતુરાજ ફાગણિયો. હવે આવી તમે દિલમાં વહાવો રંગ કેસર્યો. ને જગે રાધા મુરારી પ્રીત બહુ ચર્ચાય છે, કિંતુ કે જગે રાધા મુરારી પ્રીત બહુ ચર્ચાય છે, કિંતુ કદી મીરાનું વિષ ઘોડી સજાઓ રંગ કેસર્યો. ને મકતા છે કે જગતમાં કેટલાય રંગ છે પણ રહ્યું જલરંગી. કે જગતમાં કેટલાય રંગ છે પણ રહ્યું જલરંગી. તમે આવી જીવનમાં ઝગમગાઓ રંગ કેસર્યો. તમે આવી જીવનમાં ઝગમગાઓ રંગ કેસર્યો. ગુલાબી લાલ પીળો નહીં, લગાવો રંગ કેસર્યો. પ્રણયના ફૂલ ઘોડીને બનાવો રંગ કેસર્યો. ખૂબ ખૂબ આભાર. પુરસ્કાર તારા માટે જાહેર કર્યું છે. બોલ. મા તરફથી જલ્પાબેનને પુરસ્કાર જાહેર કરવામાં આવ્યું છે. જૂના જૂના ખડૂસ છે ને સંચાલનમાંથી હેઠા જ ન ઉતરતા હોય. આ ઢીંગલીને બહુ મને આનંદ આવ્યો, તક આપી નહીં. અને બધા ક્ષમા કરજો, હું નીકળું છું બેટા. કચ્છ જવાનું છે અને ત્યાં આપણો આશ્રમ છે, ત્યાં ગાદીપતિ ઘોષિત કરીએ છીએ એક દીકરાને, અને ઘણી બધી તૈયારીઓ છે ઓમકારધામની. પ્રણામ, ક્ષમા કરજો. ક્ષમા પ્રાર્થી છું. વધેલા શ્રોતાઓ અને કેટલાક કવિઓ ને ધૂળેટીની પૂર્વ સંધ્યાએ શુભેચ્છાઓ. પરમ અધ્યક્ષ સ્વાગત થતું રહેશે. માની વિદાય થઈ રહી છે એટલે મારે એ જ કહેવું હતું કે તું રંગાઈ જા ને રંગમાં હરેશ્વરી દેવીના સત્સંગમાં. એમને ઉતાવળ હતી, મારું નામ એનાઉન્સ થઈ ચૂક્યું હતું, પછી સંચાલિકા મહોદયાનું પણ વક્તવ્ય થયું, તો મારી એક નાનકડી રચના અને ધન્યવાદ. અને જે હોળીનો રંગ છે હિન્દી ભાષામાં હાસ્ય કવિતા દ્વારા, એની નાનકડી રચના. અને આ રવિ કિરણ ત્રિપાર્શ્વમાં એટલે કે પ્રિઝમમાં 365 દિવસ સતત પસાર થઈ વેરે સપ્તરંગી આભા. જાની વાલી પીનારા, આપણે સૂત્ર ગોખ્યું છે, પીનાવાલા જાનારા. તો આ 7 રંગોએ લગભગ બધા કવિઓએ 90% યાદ કર્યા. એમ રોજ નહીં પણ એક દિવસ વિશેષે, રોજ નહીં પણ એક દિવસ વિશેષે તમારા કિરણ સંસ્પર્શે હું એ સપ્તરંગી બની જાઉં. મારામાં હોળી ધૂળેટી મોહરી ઉઠે, મારામાં હોળી ધૂળેટી વસંત મોહરી ઉઠે. એવી સહજ ઈચ્છા, બસ એવું જ આકાંક્ષું કે હું એ સપ્તરંગી બની જાઉં. અને છેલ્લે હાસ્યનો રંગ कि एक दिन बैठा था ट्रेन में मैं पढ़ते हुए उपन्यास, खुजली नहीं मिट रही थी, जोर जोर से खुजलाया और जोर से खुजलाया. कुछ देर के बाद बैठे थे पड़ोस में महोदय, वो बोले अब बस भी करो यार. तभी मुझे पता चला कि मैं अपना नहीं उनका ही पैर खुजलाता लगा था. कुछ देर बाद इसलिए बोले कि उनको भी अच्छा लगा था पहली बार. तो धन्यवाद. હવે હું જ્યોતિબેન વસાવડાને કાવ્યપાઠ માટે આમંત્રિત કરું છું. સ્વાગત છે. જે વસ્તુ જે ભાવથી લખાઈ હોય, હું એવું માનું છું કે એને પઠન કરી દેવામાં એ ભાવ ઉત્પન્ન થાય જ નહીં. એટલે ક્ષમા સાથે સાખીથી શરૂઆત કરીશ. હા, ગીતનો એક અંતરો લઈશ. પહેલાં સાખી છે. हे ग्वाल बाल संग आया कन्हैया, लाया रंग और पिचकारी. ए झूमी है ब्रजनार, झूमी है गोपिया, बरसाने में खेलन होली.
ए होली खेले बरसाने में रंगों की महफिल सजी, पिचकारी से लहर उठी और गोपियों की तकदीर सजी। एक कान्हा तेरी पिचकारी ने कर दिया मुझको भीना, ये भीगी चोली भीगी चुनरी भीगा है दीदार मेरा, भीगा है दीदार मेरा, अब भीगा है दीदार मेरा। लावो रंगों ने लावो पिचकारी, आज होड़ी खेले छे वनमाड़ी। लावो रंगों ने लावो पिचकारी, आज होड़ी खेले छे वनमाड़ी। उड़ी के सुडानी लहर अधकारी, आज होड़ी खेले छे वनमाड़ी। उड़े अबिल गोलाल संग झूमे नर नार, अब आँखों ये लाल जाने कुमकुमनी चाल। भाड़ मड़ी गोपी गोवाड़ोनी, आज होड़ी खेले छे वनमाड़ी। भूली जूने रावेर मुकी राग ने द्वेष, दौड़ियाओं ने आज होड़ी खेलन काज। गीत संगीत नी लहर ये माँ भड़ी, आज होड़ी खेले छे वनमाड़ी। झूमी आज व्रजनार नहीं कोई नीलाज, भूलिए नाए भान पेला कानुड़ा ने काज। आज नैणनी शरम एणे छोड़ी, आज होली खेले छे वनमाड़ी। लावो रंगों ने लावो पिचकारी, आज होड़ी खेले छे वनमाड़ी। ધન્યવાદ. અહીંયા બધા કવિ મિત્રો બેઠા છે અને કવિતા એ સર્જનની વાત છે. અહીંયા બધા જ કવિ મિત્રો છે અને હું નથી માનતી કે કોઈ સર્જનની ક્યારેય ચોરી કરી શકાય. ધન્યવાદ. દરેક વાતમાં એ તો ગણતરીબાજ પૂરો કરે છે સ્મિત પણ મિલીમીટરમાં માપીને. આ શેર સાથે સૌના વાલા ગીત દાદા શ્રીમાન કિશોરભાઈ બારોટને મંચ પર કાવ્યપાઠ કરવા માટે સ્વાગત કરું છું. સ્વાગત છે. આ સૌના હૃદયની વ્યથા હું મારી રચનામાં રજૂ કરવાનો છું. ખવડાવું તમને પાન, કવિતા તો સાંભળો. ખવડાવું તમને પાન, કવિતા તો સાંભળો. ઓ મારા મહેરબાન, કવિતા તો સાંભળો. એનો થયો છે જન્મ પ્રસવની પીડા પછી. એનો થયો છે જન્મ પ્રસવની પીડા પછી. ઠુકરાવો નહીં આમ, કવિતા તો સાંભળો. ઠુકરાવો નહીં આમ, કવિતા તો સાંભળો. મારે તમારી પાસથી લેવું નથી કશું. મારે તમારી પાસથી લેવું નથી કશું, સામેથી આપું દામ. કવિતા તો સાંભળો. મારું તમે ઉપનામ રાખીને કવિશ્રી ત્રાસ. ઉપનામ તમે બધાએ મારું રાખ્યું છે, કવિશ્રી ત્રાસ. ત્રાસ મારું તમે ઉપનામ રાખીને કવિશ્રી ત્રાસ. બદલો ગલી કા આમ. કવિતા તો સાંભળો. માથું દુખેનું બાનું દઈ છટકી નહીં શકો. માથું દુખેનું બાનું દઈ છટકી નહીં શકો. રાખો છે સાથે બામ.
કવિતા તો સાંભળો, રાખ્યો છે સાથે બામ, કવિતા તો સાંભળો, ઓ મારા મહેરબાન, કવિતા તો સાંભળો, ખવડાવું તમને પાન, કવિતા તો સાંભળો. ખૂબ ખૂબ સરસ ગીત દાદા. જયંત ઉર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટના કરતા ધરતા હરતા શ્રી માનનીય હરીશભાઈ શાહને કાવ્યપાઠ માટે આવકારું છું. સ્વાગત છે. વ્રજમાં જઈએ, ધમાર પીલું ગાતી આવે ગ્વાલની પલટન. ધમાર પીલું ગાતી આવે ગ્વાલની પલટન. પત્ર પુષ્પના તોરણ ગૂંથી, પત્ર પુષ્પના તોરણ ગૂંથી ભાવ હૃદયનો જોડી લલિતાજી તૈયાર કરે છે ડોલ ભવનમાં. માઘની પાંચમ વસંત પંચમી રાહ જુએ તે, ફાગની પૂનમ પડવો મનમાં ઝૂલવા રે તૈયાર યશોદાનંદન. ઝૂલવા રે તૈયાર યશોદાનંદન, ઝૂલવા રે તૈયાર યશોદાનંદન. દિન પૂરા 40 ને રંગે કેસુડાના નર્તન. દિન પૂરા 40 ને નર્તન, કેસુડાના નર્તન. ધમાર પીલું ગાતી આવે ગ્વાલની પલટન. નૂતન વસ્ત્ર શૃંગાર અંગીકાર કરતું ગોકુલ. નૂતન વસ્ત્ર શૃંગાર અંગીકાર કરતું ગોકુલ. ડોલ ઝુલાવે નવે નક્તરે વ્રજવાસી વાકુલ. નંદ યશોદા સિદ્ધ કરાવે યથાભાવથી બાલિકા સૌ. ડોલ સજાવે તનમાં, ખેલે ઝૂલે કાનો, આપે સ્નેહ રૂપ રે સ્પંદન. ધમાર પીલું ગાતી આવે ગ્વાલની પલટન. ઝૂલા ઝૂલી ફાગ બનાવે નંદા લઈને બાગ. ઝૂલા ઝૂલી ફાગ બનાવે નંદા લઈને બાગ. દાડે રમતા ફૂલે રસિયા રાતે રાળે રાગ. નિકુંજ લીલા વૃંદાવનમાં, ગોવર્ધનની કુંજ નિકુંજો યુગલ સ્વરૂપે ડોલે વનમાં. ગ્વાલ બાલ સૌ ગોપી ભાવે કરી રહ્યા છે નર્તન. ધમાર પીલું ગાતી આવે ગ્વાલની પલટન. વિવિધ પ્રકારે લતા માધુરી દિશે રે અલબેલી. ભગવદીઓના ફૂલની સાથે કરી રહ્યા છે કેલી. વ્રજ અલૌકિક સ્થળ છે, સુંદર ઝરણા વહેતા, ખુશનું માં એ નીલ ગગન. વૃક્ષ વૃક્ષને ડાળી ડાળી કરી રહ્યા કીર્તન. ધમાર પીલું ગાતી આવે ગ્વાલની પલટન. ગ્વાલની પલટન, ગ્વાલની પલટન, ગ્વાલ. ખૂબ જ સરસ. સ્વાગત છે ઉમેશભાઈ. વસંત પર 4 શેર લખ્યા છે. આજે હોળી ગીત નથી સંભળાવતો, હોળી પર ગઝલ છે. કે શું ધમાકેદાર રીતે જો પધારી છે વસંત. શું ધમાકેદાર રીતે જો પધારી છે વસંત. હુબહુ એવી જ છે જેવી મેં ધારી છે વસંત. શું ધમાકેદાર રીતે જો પધારી છે વસંત. હુબહુ એવી જ છે જેવી મેં ધારી છે વસંત. ને કૃષ્ણએ એવું કીધું કે હું ઋતુમાં છું વસંત. કૃષ્ણએ એવું કીધું કે હું ઋતુમાં છું વસંત. એટલે રાધાજીએ જાતે સંવારી છે વસંત. કૃષ્ણએ એવું કીધું કે હું ઋતુમાં છું વસંત. એટલે રાધાજીએ જાતે સંવારી છે વસંત. ને આપ સૌ નાચો ઝૂમો ને મસ્ત થઈ માણો વસંત. આપ સૌ ઝૂમો, આપ સૌ નાચો ઝૂમો ને મસ્ત થઈ માણો વસંત. મેં વળી ક્યારે કીધું કે ફક્ત મારી છે વસંત. આપ સૌ નાચો ઝૂમો ને મસ્ત થઈ માણો વસંત. મેં વળી ક્યારે કીધું કે ફક્ત મારી છે વસંત. ને છેલ્લો શેર છે કે ઓ વસંતી ચાહકો લઈ જાઓ આ વૈભવ બધો. ઓ વસંતી ચાહકો લઈ જાઓ આ વૈભવ બધો. આપના ખાતે જમા ને મેં ઉધારી છે વસંત. श्रीमान दीपक भाई नायक वाड़े. कांटों के बिस्तर पे सोने वाले को फूल मिलेगा. कांटों कांटों के आज तक तो कांटों के बिस्तर पे सोया था, आज फूलों पे. क्या बात है, क्या बात है. वाह वाह, होली मुबारक. एक से क्या होगा, दो लीजिए. हाँ, दो लीजिए. अरे वाह, बे आप या होली पे शेर है. मतलब है कि मुद्दत के बाद इसके इजहार की शहर आई है, आ गई. मुद्दत के बाद इसके इजहार की शहर आ गई. मासूका हाथों में गुलाल लेके मेरे घर आ गई. मासूका गुलाल लेके आज मेरे घर आ गई. अभी वही एक से कुछ फ्रीस्टाइल में फटाफट मैं बोलता हूँ कि एक मतलब शेर 3 मिनट में कंप्लीट करूँगा, घड़ियाल देख लेना.
कि मतलब है कि मेरे नाम से दिक्कत करने वाले, मेरे नाम से दिक्कत करने वाले अब खिदमत करने लगे, मेरे नाम से दिक्कत करने वाले अब खिदमत करने लगे है। जो मेरी औकात उससे ज़्यादा इज्जत करने लगे है, जो मेरी औकात उससे ज़्यादा इज्जत करने लगे कि अब मुझे नए नफरत करने वालों की ज़रूरत है। अब मुझे नए नफरत करने वालों की ज़रूरत है। पुरानी नफरत करने वाले मोहब्बत करने लगे। ऐसा ही एक है कि ये सोच के आया था तुझे सबका सब बताओ, ये सोच के आया था तुझे सबका सब बताओ। तेरी नीयत देख के लगता है सबका सब छुपाओ, तेरी नीयत देख के लगता है सबका सब छुपाओ। और वादा खिलाफी के बगैर तू रह नहीं सकता, वादा खिलाफी के बगैर तू रह नहीं सकता। ये बता तुझे दोस्ती का सबक कैसे सिखाऊं। ऐसा ही एक मतलब है कि एक कनारे ने पूछा उस कनारे की खबर क्या है। एक कनारे ने पूछा उस कनारे की खबर क्या है। तब मुझे ये ख्याल आया जुदाई का असर क्या है। तब मुझे ख्याल आया कि जुदाई का असर क्या है। जन्नत में ये है, जन्नुम में वो है, ये सिर्फ बातें। जन्नत में ये है, जन्नुम में वो है, ये सिर्फ बातें। लौट कर कोई आए तो पता चले ऊपर क्या है, लौट कर कोई आए तो पता चले ऊपर क्या है। ऐसा ही एक मतलब है कि औरों की तरक्की में मेरा ये हाल हो गया, औरों की तरक्की में मेरा ये हाल हो गया। वो बेमिसाल मैं पैमाल हो गया, वो बेमिसाल मैं पैमाल हो गया। और ताल्लुकात हमारे समंदर और मछली से थे, ताल्लुकात हमारे समंदर और मछली से थे। मुझे जाल में फंसा कर वो माला माल हो गया, मुझे जाल में फंसा कर वो माला माल हो गया, मुझे जालों के फंसा कर वो माला माल हो गया। હવે લાગ્યું કે જોરદાર હોળી થઈ. આજનો આ કાર્યક્રમ આ સાથે અહીંયા પૂર્ણ થાય છે અને આભાર વિધિ માટે પ્રેમાનંદ સાહિત્ય સભા હોલના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ ડોંગરે નાદાન આવી રહ્યા છે. સ્વાગત છે. પહેલાં તો એકવાર તાળીઓ થઈ જાય ગિરિરાજ માટે કે ગિરિરાજ આવા કંઈ ને કંઈક નવા નવા ગતાકડા કરતો રહે છે અને બધાને ખુશ કરતો રહે છે. એનું દરેક વખતે કંઈક ને કંઈક નવું હોય છે. આવા લોકોની પણ જરૂર છે સમાજને, કે કંઈક જુદું લાવવા માટે પણ કંઈક વિચાર નવા હોવા જોઈએ. તો આજના કાર્યક્રમની પૂર્ણાહુતિ એક હોળી ગીતના એક અંતરા સાથે કરી દઉં અને પછી આભાર વિધિ કરી દઉં. મતલબ એનો બંધ છે કે પીયું ગયો પરદેશ સખી રે આગ લગાવી ચોલીમાં, પીયું ગયો પરદેશ સખી રે આગ લગાવી ચોલીમાં, કોણ ઉડાડે રંગ સખી રે કોણ ભીંજવે હોળીમાં. ને ચડ્યું ગામ હિલ્લોળે ઉડતી રંગ રંગની છોડ સખી, ચડ્યું ગામ હિલ્લોળે ઉડતી રંગ રંગની છોડ સખી, નવી નવેલી દુલ્હન જેવી લાગે આજે પોલ સખી. ને શમનાઓની ભાત પડી છે આંગણની રંગોળીમાં, કોણ ઉડાડે રંગ સખી રી કોણ ભીંજવે ચોળીમાં. ને ભીતર ભીતર સળગે કંઈક ને બહાર બધું એ ફોરાતું, ભીતર ભીતર સળગે કંઈક ને બહાર બધું એ ફોરાતું, મેક મેક મોસમ છલકે ને દલડું મારું સોરાતું, એકલ હાથે હું ભરું છું મોસમ ખાલી ખમ જોડીમાં, કોણ ઉડાડે રંગ સખીરી કોણ ભીંજવે ચોળીમાં, કોણ ઉડાડે રંગ. ને આ હોળી ગીત સાથે આજના કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીએ. તો આ સરસ ઉપક્રમ માટે સૌથી પહેલાં ગિરિરાજનું અભિવાદન. ભલે મારા સાથી છે, પ્રેમાનંદ સાહિત્ય સભાના ટ્રસ્ટી છે, પણ આવું કંઈક નવું નવું કરતા રહે છે. એટલે સૌથી પહેલાં એમના અભિનંદન. આ તકે જે ખાસ ઉપસ્થિત રહ્યા એમના કિંમતી સમય કાઢીને, અને એમને કેટલાક કમિટમેન્ટના કારણે જલ્દી જવું પડ્યું એવા મા હરેશ્વરી દેવીનો પણ આપણે આભાર માનીએ છીએ. આપણે જયંત તોરમી સાહિત્ય સેવા ટ્રસ્ટ તરફે હરીશભાઈ ક્યારે પણ ગિરિરાજભાઈ કે અમે કંઈક કહીએ કે ભાઈ તમારા સહકારની જરૂર છે ત્યારે ઉપસ્થિત થઈને એમનો જે સહકાર આપે છે એમના હરીશભાઈનો પણ અમે આભાર માનીએ છીએ. મારા સાથી મહેશ બ્રહ્મભટ્ટ, સરલાબેન સુતરિયા, આ સભાગૃહમાં બેસેલા મારા બધા જ કવિ મિત્રો, ખાસ કરીને એકનું નામ લઉં ને બીજાનું ના લઉં તો કોઈને ખોટું લાગે, એટલે બધા જ કવિ મિત્રો, અને ખાસ આ
વિભાવરીબેન જે આજે સંચાલન કરવાના હતા પણ એમની નાદુરુસ્ત તબિયતના કારણે આવી નહીં શક્યા, પણ આજનો ગુલાલ ફૂલો બધો વ્યવસ્થા એમને કરીને મોકલી આપી. એ માટે વિભાવરીબેનનો અને આજના સુંદર સંચાલન માટે દીકરી જલ્પાનો પણ ખૂબ ખૂબ આભાર. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હો. હોલી હે, હોલી હે, હોલી હે.